जानकी किचन में आप સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બેંગનનું ભરતું અને એ પણ એકદમ ઈઝી રીતના અને ફટાફટ એકદમ ટેસ્ટી આપણે બનાવીશું બેંગનનું ભરતું। સો ગાઈસ હવે આપણે સ્ટાર્ટ કરશું બેંગનનું ભરતું બનાવવાની રેસીપી। સો ગાઈસ બેંગનના ભરતા બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ એક મોટા બેંગન ઉપર ઓઇલ લગાડી દીધું છે અને એ ઓઇલમાં હવે હું આવી રીતના કરીને 4 अलग अलग जगह पर पहला होल કરી દઉં છું અને હોલ કર્યા પછી આપણે આને ગેસ ઉપર આપણે મૂકવાનો છે ડાયરેક્ટલી। હવે હું આને ફાસ્ટ કરીને ગેસ બધી બાજુ આપણે એને એકદમ બાળી દઈશું પહેલાં। તો ગાઈસ આ તમે જોઈ શકો છો આ મારું રીંગણું એકદમ સોફ્ટ ધીમે ધીમે બળવા બી લાગ્યું છે અને સોફ્ટ થઈ ગયું છે। આપણે આવી રીતના આને બધી સાઈડ આપણે કરવાનું છે। આ બાજુ મેં બીજું બી એક બેંગન મૂકી દીધું છે અને આપણે વારે ઘડીએ આપણે આને ટર્ન કરતા રહેવાનું છે। સો ગાઈસ હવે તમે જોઈ શકો છો અમારું બેંગન એકદમ તૈયાર થઈ ગયું છે। હવે આપણે આની ઉપરથી આ બ્લેક કલરની જેની સ્કીન છે એ આપણે નીકાળી દઈશું પહેલાં। હવે આપણે આની આવી રીતના કરીને સ્કીન બધી કાઢવાની છે। બળેલો ભાગ આપણે ઉપરથી બધો કાઢી દઈશું। ગાઈસ હવે મેં આમાંથી બધી છાલ કાઢી નાખી છે। હવે આપણે આને કટિંગ કરવાનું છે। આવી રીતના આપણે આને ચોપિંગમાં આપણે આવી રીતના જ આને કટિંગ કરવાનું છે। એકદમ બારીક છૂંદો કરી દેવાનો છે ભરતાનો। સો ગાઈસ હવે આપણે બેંગનના ભરતાનો વઘાર કરીશું। તો આપણે 3 થી 4 ચમચી તેલ લઈશું, પછી એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરશું। આપણે વઘાર માટે મેં એક નાનું ટામેટું, એક કેપ્સિકમ, વટાણા અને એક નાની ગ્રીન ચીલી ચોપ કરીને તૈયાર કરી દીધી છે। પછી આ જ્યારે વઘાર થઈ જશે એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરીશું। અડધી ચમચીથી બી ઓછું એકદમ હિંગ એડ કરશું। હવે આપણે થોડુંક લાલ મરચું એડ કરીશું અને જે આપણે વેજીટેબલ્સ બધા હતા એ આપણે એડ કરવાના છે। આપણે હવે આ બધું આમાં મિક્સ કરી દઈશું। તમારે વધારે તીખું જોઈએ તો તમે આમાં ગ્રીન ચીલી વધારે એડ કરી શકો છો। હવે આપણે આમાં બધો મસાલો એડ કરશું બેંગનના ભરતા માટેનો। તો એના માટે જોઈશે અડધી ચમચી જેટલું લાલ મરચું, ધાણા જીરું 1 ચમચી, હળદર અડધી ચમચી અને મીઠું સ્વાદ અનુસાર। આ બધું મારું શાક હવે ચડી ગયું છે, એકદમ સોફ્ટ થઈ ગયું છે। તો આપણે જે રીંગણ આપણે બેંગનનું ભરતું આપણે રેડી કર્યું હતું એ આપણે એડ કરી દઈશું આની અંદર। પછી આપણે આ બધું શાક એકદમ પ્રોપરલી મિક્સ કરવાનું છે આમાં। તો ગાઈસ તમે જોઈ શકો છો આ બધું પ્રોપરલી મિક્સ કરવાનું છે હવે, અને હજી આપણે 5 મિનિટ માટે આને ઢાંકીને મૂકી દઈશું।
ગાઈસ અમારું બેંગનનું ભરતું તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ. અને હવે આપણે થોડીક આની પર ફ્રેશ કોથમરી આપણે એડ કરી દઈશું. હવે હું આને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઉં છું. તો ગાઈસ તૈયાર છે મારું ગરમા ગરમ બેંગનનું ભરતું, મેથીના થેપલા અને મરચાંનું અથાણું. અને આ બેંગનના ભરતા સાથે તમે બાજરીના રોટલા પણ બનાવી શકો છો. અને મેં આજે મેથીના થેપલા બનાવ્યા છે, તો મેં આજે મેથીના થેપલા સાથે આ સર્વ કર્યું છે. તો તમને મારી આ બેંગનના ભરતાની રેસીપી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી આવજો. થેન્ક યુ ગાઈઝ. ગાઈઝ આ મેથીના મેં થેપલા જે બનાવ્યા છે એની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઉં છે. મેં પહેલાં ઓલરેડી બનાવેલા છે. સો ગાઈઝ તમે ત્યાંથી જોઈ શકો છો કે મેથીના થેપલા ગુજરાતી સ્ટાઇલ કેવી રીતના બનાવવાના.